हेलो फ्रेंड्स, मारी यूट्यूब चेनल रीटा स्टिच एंड क्राफ्ट में तमारुं स्वागत है। आज हूँ तैयार स्टोल में स्कार्फ केवी रीते बनावो ए हूँ तमने शीखवाड़ीश। तेना माटे मैं रेडी स्टोल लीधी है अने तेने 4 फोल्ड राखी है, जोई सको छो। तेने 4 फोल्ड राखी है आपणे अने आवी रीते सरस गोठवी देशुं। અને નીચેથી આપણે લંબાઈ 22 ઇંચ લેવાની છે, તો આપણે અહીંયા 22 ઇંચે નિશાન કરી લેશું અને ત્યાંથી આપણે સીધું આવી રીતે નિશાન કરી ભાગ કટ કરી લેવાનો છે। તો હવે આપણે કટ કરી લેશું। तो આવી રીતે નીચે રેસાવાળો ભાગ છે તે બે ભાગ આપણે કટિંગ કર્યા છે અને હવે જે ઉપર કેપનો ભાગ આવે છે તે કટિંગ કરવાનું છે। તેને આપણે આવી રીતે ફોલ્ડ કરી દેશું। પહેલા આપણે 2 ફોલ્ડ કરશું આવી રીતે અને 10 ઇંચ જેટલું જ ફોલ્ડ કરવાનું છે। પછી આપણે પાછું 4 ફોલ્ડ કરવાનું છે, 4 વડું કપડું કરવાનું છે આવી રીતે। લંબાઈ આપણે 13 ઇંચ લેવાની છે, तो આપણે 13 ઇંચ જેટલું જ કપડું ફોલ્ડ કર્યું છે અને પહોળાઈ 10 ઇંચ લીધી છે। હવે એને આપણે કટ કરી લેશું। જોઈ શકો છો આ રીતે। હવે ઉપરનો જે ખૂણાનો ભાગ છે, જે સાઈડ વાળેલો છે ત્યાંથી આપણે 2 ઇંચનું નિશાન લેવાનું છે। હવે અહીંથી સિમ્પલ આપણે રાઉન્ડ આપી દેવાનો છે આવી રીતે, એટલો જ રાઉન્ડ આપવાનો છે। હવે એ ભાગ આપણે કટિંગ કરી લેવાનો છે। જોઈ શકો છો આ રીતે આપણે કટ કરી લેશું। હવે આગળ જે માસ્કનો ભાગ આવે છે તે કટ કરવાનો છે, તેને પણ આપણે 2 ફોલ્ડ કરવાનું છે આ કાપડને। આવી રીતે 2 ફોલ્ડ કરી દેવાનું છે। લંબાઈ 8 ઇંચ લેવાની છે અને પહોળાઈ 22 ઇંચ લેવાની છે। તેને પણ આપણે કટ કરી લેશું। આવી રીતે કટ કરવાનો છે। હવે આપણે દોરી કટિંગ કરવાની છે। તેના માટે મેં આવી રીતે પીસ એક બચ્યો છે, તેમાંથી જ આપણે દોરી બની જશે। આખી સ્ટોલનો ભાગ આપણે આમાં તે વપરાઈ જશે આ રીતે જ તે। દોરીની લંબાઈ 27 ઇંચ લેવાની છે। હવે તેના 2 ભાગ કરી લેશું। હવે 2 પટ્ટી આપણે આવી રીતે ફોલ્ડ કરી સિલાઈ કરવાની છે। બેને આપણે સિલાઈ કરી લીધી છે। હવે આપણે જે માસ્કનો ભાગ હતો આગળનો તેને આવી રીતે ઊંધો ફોલ્ડ કરવાનો છે અને વચ્ચેની અંદરની ખૂણાની સાઈડમાં જે છે ત્યાં આપણે રાખીને સિલાઈ કરવાની છે। 2 સાઈડ ખૂણે રાખી દેશું અને હવે સિલાઈ કરી લેશું 2 બાજુ આ રીતે। તો સિલાઈ થઈ ગઈ છે।
હવે એને આપણે સવળું કરી લેશું આ રીતે, જોઈ શકો છો। હવે નીચેનો ભાગ છે આપણે ત્યાં સિલાઈ કરવાની છે। અહીંયા જોઈ શકો છો ત્યાં પણ આપણે સિલાઈ કરી લીધી છે, તે ભાગ પેક થઈ ગયો છે। હવે જે ઉપર કેપનો ભાગ છે તે આપણે સીવવાનો છે। તેને આવી રીતે ફોલ્ડ કરવાનું છે, તે 4 ફોલ્ડ છે અને આવી રીતે સિલાઈ કરી લેવાની છે। તો સિલાઈ થઈ ગઈ છે, જોઈ શકો છો આ રીતે। હવે નીચેની સાઈડ સિલાઈ કરવાની છે। તો આપણે કેપ આવી રીતે બનીને તૈયાર થશે। કેપનો ભાગ નીચે રાખવાનો છે અને માસ્કનો ભાગ આવી રીતે ઉપર આવી રીતે રાખીને આપણે સિલાઈ કરી લેવાની છે। અડધો ઇંચ જેટલી આપણે સિલાઈ કરી લેવાની છે। તો મેં સિલાઈ કરી લીધી છે અને આખો ભાગ આ પેક થઈ ગયો છે, જોઈ શકો છો આવી રીતે। અને હવે આપણે નીચેનો ઘેર સીવવાનો છે। બે ભાગને આપણે આવી રીતે નીચેનો ભાગ સવળો રાખવાનો છે અને ઉપરનો ભાગ ઊંધો રાખીને આવી રીતે બે બાજુ સ્ટીચ કરી લેવાનું છે। બે બાજુ આપણે સિલાઈ કરી લેશું, જોઈ શકો છો સિલાઈ થઈ ગઈ છે। અને હવે આપણે આમાં આપણે ચપટા લેવાના છે। જે આ સાંધાવાળો ભાગ છે તે સાઈડમાં આપણે ભાગ જે જોડ્યો છે ત્યાંથી આપણે ચપટા લેવાના છે, જો આવી રીતે। અને અહીંથી આપણે ચપટા લેશું, જોઈ શકો છો આવી રીતે। સાંધાનો ભાગ આવી રીતે રાખવાનો છે। બે સાંધા આપણે ભેગા કરી લેવાના છે। પછી ત્યાંથી આપણે બહુ મોટાઈ નહીં અને બહુ નાનાઈ નહીં એવી રીતે આપણે ચપટા લઈ લેવાના છે। તો આપણે ફરતી બાજુ ચપટા લઈ લીધા છે। હવે ઓવરલોક કરી લઈશું ફરતી બાજુ, જેથી દોરા નીકળી ના જાય। તો ઓવરલોક પણ થઈ ગયું છે। હવે આને આપણે સવળું કરી લઈશું, જોઈ શકો છો આપણું સ્કાર્ફ બનીને તૈયાર છે, જે બજારમાં રેડીમેડ પણ મળે છે। આપણે ઘરે પણ સહેલી રીતે આવી રીતે બનાવી શકીએ છીએ, જોઈ શકો છો। આ સ્કાર્ફ કેવી રીતે પહેરવો એ પણ હું તમને હવે બતાવીશ। જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો, જેથી કરીને મારા અવનવા વિડીયો આવા તમારી સુધી જલ્દી અને ઝડપથી પહોંચી શકશે। ધન્યવાદ।